નમસ્કાર, હું પ્રવીણ. પૂરી સમગ્ર દુનિયાની નજર યુક્રેન અને રશિયા વચ્ચેના તણાવ અને યુદ્ધના માહોલ પર મંડાયેલી છે, કેમ કે લાંબા સમયથી ચર્ચા હતી કે શું રશિયા યુક્રેન પર હુમલો કરી શકે. આખરે મિસાઇલો દાગવામાં આવી, ટેન્કથી હુમલો થયો, હેલિકોપ્ટર પણ આકાશમાં ઉડતા દેખાયા, ઘણા બધા ઠેકાણાઓ નષ્ટ થયા. રશિયાનો પણ દાવો છે, યુક્રેને પણ કહ્યું કે ઘણા બધા સૈનિકો માર્યા. પણ આ તમામ સ્થિતિ વચ્ચે જે ઉથલપાથલ આજ સવારથી શરૂ થઈ, સમગ્ર વિશ્વનું વાતાવરણ તંગ બની ગયું છે. જે સ્થિતિ છેલ્લા 1-1.5 મહિનાથી ચાલી આવી રહી હતી, એ સ્થિતિ પ્રમાણે એક વાત બહુ ક્લિયર કટ હતી કે આ વખતે રશિયા જે સ્થિતિ પર આવીને પહોંચ્યું છે, એ સ્થિતિમાં શું યુદ્ધને નકારી શકાય અથવા તો યુક્રેન પર હુમલાને નકારી શકાય. પ્રયત્નો તમામ થયા. બીજી તરફ યુક્રેને પણ પોતાના નાગરિકો સહિત નાગરિકોને પણ ડમી હથિયારો આપીને યુદ્ધના માહોલમાં કઈ રીતે લડવું તેની તૈયારીઓ પણ કરાવી. પરંતુ અત્યારે સ્થિતિ જુદી છે. હુમલો રશિયાએ કર્યો, બાદમાં જે માહોલ છે, ચાહે ભારતનું શેર માર્કેટ હોય, સેન્સેક્સ 2700 પોઈન્ટ ગગડી ગયું, ક્રૂડ ઓઇલ 103 ને પાર પહોંચી ગયું, અને જે ઉથલપાથલ મચેલી છે, હુમલા માટે ધમકીઓથી માંડીને ચેતવણી રાષ્ટ્રપતિ પુતિને આપી. નાટો પણ પોતાની વાત કહી રહ્યું છે કે તમામ પરિસ્થિતિમાં વળતો જવાબ અપાશે. જો બાઇડને જે રીતે સંબોધન કર્યું હતું 2 દિવસ પહેલા, કહ્યું કે પ્રતિબંધો લાદીશું, પરંતુ તે બાદ વર્તમાન સ્થિતિ શું છે? આ વર્તમાન સ્થિતિમાં વિશ્વ ક્યાં છે? રશિયા અને યુક્રેન વચ્ચેનો આ તણાવ અથવા આ યુદ્ધ શું મહાયુદ્ધ તરફના મંડાણ છે? એ પણ એક સવાલ છે. અને વિશ્વ પર તેની શું અસર પડશે? યુરોપિયન દેશો પર અને સાથે સાથે ભારત પર. કેમ કે યુક્રેને ભારત પાસે પણ મદદ માંગી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ભારતના ત્યાં ફસાયેલા પણ છે. હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયો છે. અને પીએમએ હાઈ લેવલની બેઠક પણ બોલાવી. શક્યતા છે, સૂત્રો મુજબ પીએમ મોદી રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે ફોન પર વાતચીત પણ કરી શકે. પરંતુ બોરિસ જોન્સનથી માંડીને જે કંઈ પણ નિવેદનો આવી રહ્યા છે, તાનાશાહ ગણાવે છે. ચીન ફોડ પાડવા તૈયાર નથી. એક પછી એક જે સ્ટેટમેન્ટ આવ્યા, અને યુએનમાં જે રીતે યુક્રેનના એમ્બેસેડર ભાવુક થઈ ગયા કે વિશ્વ સમક્ષના દેશો જે છે, પ્લીઝ અમને બચાવી લો. અને બોરિસ જોન્સને જે કહ્યું કે જે કાર્યવાહી કે જવાબ અપાશે, પણ તાનાશાહ જે શબ્દનો ઉપયોગ કર્યો, તો આ પરિસ્થિતિમાં શું પુતિન ને યુદ્ધના અભરખાશે? સોવિયત સંઘનો ઇતિહાસ અને એ બાદ જે પણ રશિયામાંથી દેશો છૂટા પડ્યા, 15 જેટલા દેશો નાટો સાથે છે. યુક્રેને ઈચ્છા વ્યક્ત કરી, તો આ ઈચ્છા પુતિન કે રશિયાને ન ગમી. અને અત્યારે જે સ્થિતિમાં યુક્રેન અને રશિયા છે, અને જે સ્થિતિમાં દુનિયા છે, એ તમારી સામે. આ યુદ્ધની અસર દુનિયા પર અને ભારત પર કેવી પડશે? અને આ યુદ્ધના મંડાણ શું મહાયુદ્ધના મંડાણ તરફ ઇશારો કરે છે? આ જ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે દિનેશ વોરા છે, ઉત્પલ વોરા છે, દેવી કોમોડોર, અને દિનેશ વોરા પણ જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે. ટૂંક સમયમાં જ કેતન શુક્લા પણ જોડાશે. બંनेનું स्वागत है. दिनेश जी, आपसे शुरुआत करते हैं. आज सुबह से जो तस्वीरें हमने देखी, उसके बाद जो असर दिख रहा है, मतलब चाहे आप बोरिस जॉनसन ले लो, अमेरिका का स्टैंड ले लो, फिर भी चीन जो मतलब क्लियर कट अभी बात नहीं कर रहा है. इस स्थिति में ताइवान वाला भी इश्यू है, तो इसको आप किस तरह से देखते हो? पिछले 24 घंटे में जो कुछ भी हुआ, वो क्या संकेत दे रहा है आने वाले वक्त के लिए? नमस्कार सभी पैनलिस्ट को. इस सिचुएशन को हम अगर 2-3 पार्ट्स में देखें तो क्लैरिटी ज्यादा आ जाएगी. पहला पार्ट है जियोपॉलिटिकल टेंशन या जियो स्ट्रेटेजिक टेंशन. दूसरा पार्ट है ट्रेड, जिसके अंदर ऑयल एंड गैस भी इंक्लूड होता है. और तीसरा पार्ट है आपका खास तौर से इंडिया इसमें कहां खड़ा होता है. तो उसे अगर 3 या 4 पार्ट के अंदर हम देखेंगे तो हमें थोड़ी क्लैरिटी आनी शुरू हो जाएगी. सबसे पहले हम देखते हैं कि जियोपॉलिटिकल स्टेट इस समय वहां पर क्या चल रही है. अब ये पुरानी कहानी हो गई है कि रशिया यूक्रेन से क्या चाहता था. ये 1991 की स्टोरी तो खत्म हो चुकी है, लेकिन यूक्रेन अभी एक स्वतंत्र राष्ट्र है. और मैंने आज बहुत सारे विशेषज्ञों से अपने टॉक शो में आज बात की और उनसे ये जानने का प्रयास किया कि आखिरकार ये सारी कहानी है क्या.
यहाँ पर यहाँ पर एक चीज ये साफ निकल कर आ रही है कि रशिया नहीं चाहता था कि यूक्रेन नाटो का पार्ट बने और उसके ऊपर इस बात का प्रेशर था, लेकिन यूक्रेन एक आजाद राष्ट्र होने के नाते अपनी नीतियां खुद बनाना चाहता था और उसके भविष्य का रास्ता क्या होगा वो उसे खुद तय करना था। लेकिन रशिया के जो राष्ट्रपति पुतिन है वो एक तानाशाह राष्ट्रपति हैं और वो कहीं ना कहीं जो रशिया से अलग हुए हिस्से हैं आज भी उनको लगता है कि उनके साथ एक कॉर्ड जुड़ा हुआ है और वो उनको डायरेक्टली या इनडायरेक्टली कहीं ना कहीं प्रभावित करते हैं और कंट्रोल भी करना चाहते हैं। क्राइमिया के अंदर भी हमने इस बात को देखा और पुतिन की अभिलाषा बिल्कुल छुपी नहीं है कि वो एक नए सोवियत यूनियन को बनाना चाहते हैं जहां कुछ उनके गए हुए हिस्सों को वापस उसके अंदर मिला के फिर से एक बड़ा नया भव्य सोवियत यूनियन बनाए। अब यहां पर यूक्रेन सामरिक दृष्टि से तो बहुत कमजोर है, उसके पास इतनी शक्ति नहीं है, नाटो का मेंबर नहीं है, तो नाटो के पास लीगल वो मैंडेट नहीं है कि जिसके द्वारा अपनी सेनाएं भेज के उसकी सहायता कर सके, लेकिन लॉजिस्टिकली वो उसकी सहायता कर सकता है। अब यहां पर रशिया ने टैक्टिकल चालें चली हैं और बहुत क्लियर कट चली हैं। सबसे पहले उसने यूक्रेन के अंदर जो दो मेन हिस्से थे उसके, जहां पर अलगाववादी शक्तियां थी और कुछ वर्ष पहले वहां पर समझौता हुआ था, जो लुहांस्क और दोनेत्स्क जो है उनको उसने एक नए राष्ट्र के रूप में मान्यता देकर और उनसे एक मैंडेट लेके कि मैं मित्र राष्ट्रों के अंदर अपनी सेनाएं भेज रहा हूं, उसके द्वारा उसने अपने सेनाओं का वहां प्रवेश कराया। अब ये जियोपॉलिटिकल जो सिचुएशन जो इमर्ज हुई उसके बाद तीन तरफ से रशिया ने यूक्रेन को घेरा और तीनों साइड से एक साथ में कल उसने अटैक किया, देखा जाए तो रात में। इसमें उसने जो खार्कोव की या ओडेसा, मारियापोल, ये सारी जगह पे उसने अटैक करके उसके एरियाज को भी हथियाने की कोशिश की। पहले रशिया ने कहा था कि उसका कोई इरादा नहीं है कि वो यूक्रेन को हथियाना चाहता है या उस पर कब्जा करना चाहता है, लेकिन जिस हिसाब से उसके आक्रमण हुए हैं सारे के सारे यूक्रेन पर, उससे उसके इरादे स्पष्ट है कि वो इतनी जल्दी यूक्रेन से निकलेगा नहीं। और अभी शाम होते होते एक पिक्चर बहुत क्लियर हो रही है कि शायद रशिया चाहता है कि वहां पर एक ऐसी सरकार हो जो रशिया की पपेट गवर्नमेंट हो और वो उसके कहने पर चले। दूसरी इसके अंदर जो पॉइंट आता है वो है आपके खास तौर से ट्रेड का, और ट्रेड में भी खास तौर से ऑयल और गैस। आप जानते हैं कि रशिया के पास ले दे के सिर्फ दो ही चीजें हैं, एक तो मिलिट्री वेयर बेचता है और दूसरा ऑयल एंड गैस, जो ऑलमोस्ट नंबर 2 का निर्माता है सऊदी अरेब के साथ मिलकर देखा जाए तो। मोस्ट ऑफ द इनकी जो सप्लाई है 30 से 40% की जो गैस की और बाकी है वो यूरोप के अंदर जाती है और इसके लिए उन्होंने पाइपलाइन भी बिछाई। लेकिन आज 2 दिन पहले जर्मनी ने सैंक्शन लगा के उस पाइपलाइन की अप्रूवल के जो सर्टिफिकेशन थे उसको भी रोक दिया गया है। नॉर्ड स्ट्रीम उलझने बहुत जी उलझने बहुत सारी हैं यहाँ पर, और उन उलझनों के बीच में देखा जाए तो अगर सैंक्शंस लगती हैं तो रशिया के ऊपर अगर जो सैंक्शन लगाई जाएंगी अमेरिका या नाटो कंट्रीज के द्वारा, वो सैंक्शन कितनी कामयाब होती है, क्योंकि इतिहास में हमने देखा कि सैंक्शंस कभी भी उतनी कामयाब नहीं हुई हैं, उतनी सफल नहीं हुई हैं, बल्कि उसकी वजह से जो बाकी देश हैं उनको सफर करना पड़ता है। रशिया के ऊपर सैंक्शन लगाने का मतलब ये होगा कि जो बाकी देश ऑयल एंड गैस की सप्लाई पर निर्भर करते हैं, जो सबसे ज्यादा आयात करते हैं, जैसे कि भारत उनमें से एक है, तो उनकी सफरिंग बढ़ जाएगी। अचानक से तेल के भाव देखेंगे तो आज $105 क्रॉस किए, रुपया टूट के 76 रुपीस के आसपास आया, स्टॉक एक्सचेंज क्रैश करके 2700 पॉइंट नीचे गिरा है। और अभी थोड़े दिन के बाद, एक हफ्ते बाद जब चुनाव के रिजल्ट आएंगे और तेल के भाव मार्केट में बढ़ेंगे तो आप यकीन मानिए ये इन्फ्लेशन को बढ़ावा देंगे। भारत के लिए परिस्थिति थोड़ी अजीब सी है, क्योंकि अभी तक भारत ने अपना एक न्यूट्रल स्टैंड रखा हुआ है। भारत एक तरफ क्वेड का मेंबर है जो नॉन मिलिट्री ग्रुप है, लेकिन कहीं ना कहीं कभी ना कभी एक परिस्थिति ऐसी आती है जहां भारत को कुछ ना कुछ डिसीजन लेने की जरूरत पड़ेगी। आज अभी सुनने में आया है कि हो सकता है कि मोदी जी शायद पुतिन से रात में बात करें। इस बात की अभी तक सरकारी तौर से पुष्टि नहीं हुई है, लेकिन हो सकता है कि बैक चैनल्स के द्वारा यह हो। भारत की एक पुरानी नीति रही है जो कि नेहरूवियन जो कि फॉरेन पॉलिसी रही है, जहां पर भारत न्यूट्रल तो रहता है, लेकिन कहीं ना कहीं उसके बैक चैनल्स जो है, भारत की जो फॉरेन सर्विस है, इंडियन फॉरेन सर्विस के जो ऑफिशियल्स हैं, दे आर वन ऑफ द फाइनेस्ट ऑफिसर एज फार एज डिप्लोमेसी इज कंसर्न। और मैं समझता हूं कि वो शायद हो सकता है कि इसमें भी सक्षम होकर कोई ना कोई रास्ता निकाले। पर
फिलहाल भारत के लिए उलझने बहुत ज्यादा हैं। रशिया का अटैक फियरसम है, यूक्रेन के पास इतनी ताकत नहीं है कि मुकाबला कर सके, और वहां पे जिस हिसाब से क्रूज मिसाइल, बैलिस्टिक मिसाइल और अब टैंक्स की एंट्री हुई है और कई लोग मारे गए हैं। एग्जैक्ट फिगर्स तो नहीं है, कई रिपोर्ट्स में 50 लोग हैं, कईयों में 70 हैं, कईयों में 100 हैं। एग्जैक्ट फिगर्स तो अभी सामने नहीं है, लेकिन आने वाले दिन पूरी दुनिया के लिए कठिन होंगे, क्योंकि ये लड़ाई बहुत लंबी चलने जा रही है। इसको कोई ये ना समझे कि 3 दिन में, 5 दिन में समाप्त होगा। इसका असर दूरगामी होगा, पूरी दुनिया पे होगा, सप्लाई लाइंस बाधित होंगी, और कहीं ना कहीं बिना वर्ल्ड वॉर 3 हुए भी देखा जाए तो इकोनॉमिक वॉर जो है, जो इकोनॉमिक उसके जो क्या कहते हैं इंप्लीकेशंस हैं, हम सबके लिए बहुत बड़े होंगे। हमें उसके लिए तैयार रहना चाहिए। ओके, ધન્યવાદ. કેતન શુક્લા પણ જોડાઈ ગયા છે. કેતનજી, સ્વાગત છે આપનું. લાંબા સમય બાદ મળી રહ્યા છીએ. ઉત્પલ વોરાજી, જે વાત કરીને દિનેશ વોરાએ કે એવું નહીં, આ તો લાંબુ ચાલશે, આ તંગ દિલીનો માહોલ થોડો લાંબો ચાલશે, અને ટ્રેડ વોર તો ચાલુ જ છે. ટ્રેડ વોરમાં જે સ્થિતિઓ આપણે ભૂતકાળમાં ઉભરતી જોઈ છે અને વર્તમાન સ્થિતિમાં જે છે, પણ હાલની સ્થિતિ, આ છેલ્લા 24 કલાકની સ્થિતિ કે જે કંઈ પણ ઘટ્યું તેનાથી હવે આ કઈ તરફ સ્થિતિ જતી દેખાય છે વિશ્વ સ્તર પર? અમેરિકાનું સ્ટેન્ડ, નેટોએ તો વાત કરી, ચલો ઈચ્છા તો દર્શાવી, પરંતુ નેટોનું સભ્ય નથી, પણ એને પણ કહ્યું છે કે વહેલી તકે ભાઈ સેનાઓ પાછી ખેંચી લો, કાર્યવાહી પાછી ખેંચી લો. ભારતનું સ્ટેન્ડ, પીએમ મોદી વાતચીત કરી શકે છે પુતિન સાથે. ઓવરઓલ આપ કઈ રીતે જોઈ રહ્યા છો અલગ અલગ પોર્શનમાં? જે આમ કહીએ ને કે જે યુદ્ધના અભરખા જાગ્યા છે, 2008માં જ્યોર્જિયા, 2014માં ક્રિમિયા, અને આજે અને હવે યુક્રેન. See, look, I have no side to take. I am a military professional, અને હું professional analysis કરવાની અંદર હું વધારે એનું મંતવ્ય રાખું છું. જી, we have to be fair to Mr. Putin, and we have to be fair to NATO and the United States. Make no mistake about it. હું તમને એક સવાલ પૂછું કે 1991 થી 2000 સુધી જ્યારે યુનાઇટેડ સ્ટેટ્સે સો કોલ્ડ the unwritten assurance મિસ્ટર ગોર્બાચોવને આપ્યું કે અમે જો રશિયન પેરિફરીના જે અર્સ્ટવાઇલ વોર્સો પેક્ટના જે કઈનો સ્ટેટ છે એને ઇન્ડિપેન્ડન્સ આપશો અને રશિયન ફેડરેશન ફોર્મ થશે, તો યુએસ અને નેટો વિલ નોટ ઇન્સિસ્ટ ઓન એક્સપાન્ડિંગ નેટો ઈસ્ટવર્ડ્સ. એનું શું થયું? 12 સ્ટેટને નેટોમાં એ લોકો લઈ લીધા, અને એ પછી રશિયન હ્યુમિલિએશન વોઝ ઇન ટોટાલિટી. And so much so that in G7 there used to be a joke going around that Mr. Gorbachev is coming and we are only putting 7 chairs. Where is the 8th chair? And people used to laugh and say Gorbachev does not need a chair. He is used to sitting on the floor. So aa jatna Russian humiliation thaya tyare Mr. Putin was a KGB director, and he is a product of the Cold War. He has seen Russian humiliation, and he could never stomach that humiliation ever. And he decided that he will pay back the America and the NATO countries in the same coin and give them the taste of the same medicine. And that is exactly he started planning. આજે કંઈ બધું થઈ રહ્યું છે એ આ કંઈ 15 દિવસ 2 મહિના 6 મહિનાની વાત નથી. He started maneuvering from 2007 onwards. And in 2007 in the Munich Security Conference, he reminded the NATO leaders, the political leaders and US President that where are your promise? And he started moving, into a situation where, the entire Donbas region, Donetsk and Luhansk, including 2/3 of the, Ukraine was under control of Putin by separatist regime. Full-fledged control Kremlin and Moscow was having. But he did not allow them, he did not give them the order to move ahead till he gives the direct order. Similarly, in 2014 and 15, Minsk Accord 1 and 2, he said there is no security, pact between, Russia and the Ukraine. Now, I am asking you a question, and a viewer ne પણ આપણે a question pose કરવો જોઈએ. કોઈ self-respecting nation, જ્યારે તમે એના doorstep ઉપર, કે જ્યારે યુક્રેનની borderથી St. Petersburg is hardly 100 kilometers away, and you start positioning missiles and military hardware and troops on a permanent deployment, any self-respecting nation and a self-respecting leader of that nation will take it lying down. Kale, China, if it positions missile and military warfare and tanks in Myanmar, Bangladesh or Nepal, will India, agree to that?
Will India keep quiet? So therefore, Putin, whatever he is doing it, not 100%. 1000% Putin je karyu che is absolutely justified. And in the National Security Council, Mr. Putin only used 2 sentences, and that gives away the what kind of a man he is made of. Tamene Tanasha ko, tamene je kevu ko. But for Russia, Putin is a savior of Russia's, the influence in the world economic and in the military power balance. So therefore, he said very clearly, mark my words, I quote unquote, that as far as I am concerned, the security and safety interests of Russia and Russian people are not negotiable. Period. And that is what exactly is doing. So therefore, he decided upon 3 objectives: tactical objective, operational objective, and strategic objective. The West was not sure about it. And I will come to that in a little later stage. And the tactical objective he's already achieved by, annexing Crimea in 2015 and getting the access to the warm water ports of the Black Sea. See how Russian Navy has totally blockaded the Ukrainian Navy and Ukrainian ports. There is no export-import taking place from any of the Ukrainian ports. The 3 sides of Ukraine are already now encircled. અને બેલારુસની અંદર જે કંઈ હજુ પોઝિશન થઈ છે એ મિસાઇલ અને આર્મામેન્ટ અને ટેન્ક્સ તો હજુ મૂવ પણ નથી થઈ. એ તો ઇઝ અવેટિંગ ઓર્ડર્સ. And on the eastern border, the western border of the Ukraine, tanks have again not rolled out. And 2 lakh, troops, they are waiting against Ukraine's, military potential. Do you think that, military potential 1-to-1 when you compare, Ukraine stands any chance? Obviously not. As of today, what has happened? The Russian Air Force has, attained a full-fledged, air superiority and air supremacy. Russian Navy is controlling the Black Sea, the entire, the arena. And the separatists, controlled by Kremlin, are controlling the Donbas region, Donetsk and Luhansk. And they are ready to move into the major cities of the Ukraine. The Russian army and the Russian soldiers, as per the media reports, are, seen in the major cities of the Ukraine, Kharkiv and Kyiv and the adjoining area. So drone attacks have been carried out. The explosions have taken place. Special groups, the commando groups have already been inserted. You don't know. There could be, this n number of Russian soldiers operating as civilians in the middle of the Kyiv and Kharkiv and Odessa city. So therefore, at an opportune moment of time, now we have to see that having achieved the operational objective, Putin's stomachમાં કેટલી હજી hunger છે, કેટલી ભૂખ છે, and how he is attaining his strategic objective. He is already made a strategic signaling to USA. Okay. I don't care for you. Touch me if you can. And I am going ahead with it. And openly I am doing it. And તમારામાં જો હિંમત હોય તો મને રોકી લો. Okay. He is already carried out as nuclear, the nuclear forces and any strategic drill from a secret location which is called the command and control and the nerve center of the Russian armed forces, and carried out a full-fledged nuclear missile drills, not only from land-based forces, but even from Russian warships, submarines and aircraft. And he has told NATO that I am transparent. Look at that. And today morning he's issued the statement that if any of the NATO member or anyone, if they intervene, they will have to, bear the consequences. So, I'm telling you again and again, morning onwards, I'm telling you, the Indian strategic community is making a big mistake. And they are losing out on a signaling of Mr. Putin. This war is not between Russia and Ukraine. This war is about control of Europe, Europe's resources, and influencing Europe. Neither America wants the Europe to go in the lap of Russia, neither Russia wants the Europe to go in and side with the USA. Okay. And they both want to control the Europe's resources. Secondly, China is just waiting in the wings and watching very nicely, like a good boy. But don't make mistake. China and Putin, they are 2 sides of the same coin. They are absolutely playing that tango in a synchronized manner. They both need each other. And they have shown that now very clearly. As per 8 o'clock report, the Chinese 9 fighter jets have already violated the air defense identification zone of Taiwan.
So, it's a very, very dangerous situation and a game being played by Putin and Xi Jinping. They both want America and the NATO forces to get pinned down in the Europe after failure in Afghanistan. Okay. That let us pin them down, part of it, and overstretch America and the NATO forces in the European sector. Okay. And China will activate the South China Sea and Indo-Pacific region and Taiwan, and overstretch again NATO and the American forces in that region, and then see the fun that how takes place. Now America and the NATO forces, they have to call the shots. Okay. Today, whether we like it or not, we may not like Putin, but as a military professional, I'm telling you that the dice is heavily placed in favor of Putin. He has played a very, very shrewd game, and he's a winner at this moment of time. You have to accept it. And he's one by one opening the card and putting on the table. Now, having achieved the control of almost 2/3 of the Ukraine, he is now waiting for the Kyiv to fall. Don't be surprised if Mr. Zelensky is overthrown by his the Russian sympathizers. But having said that, I'm again trying to tell you that Americans are very cunning people. And America as a country is a very, the American administration have always been very cunning. When they move into, Iraq, Iran, Libya, Syria, Turkey, Kurdistan, African continent, everything is fine. Everything moves under the, the umbrella of UN Security Council, and they call the allied forces. And they have the license to move anywhere, and break anybody's sovereignty. When Russia does it for its self-interest, then Russia is an aggressor. If China is amassing 2 lakh soldiers and activating the entire Eastern LAC, why America is not uttering a word? Okay. And if Mr. Putin is so, worried about Ukraine's sovereignty, why has he only, 3,000 troops landed in Poland and Moldova and Romania, and why not in Ukraine? Because Ukraine is not even a member of NATO. Therefore, NATO and the USA have no locus standi. Tactically, they cannot interfere between India, Russia and the Ukraine. Okay. But still they want to control. That is why I'm saying this war is not between Russia and Ukraine. It is all about controlling the Europe. And now, Putin having achieved his objective so beautifully and so sharply, America and NATO, they are just watching the game. Okay. They are only posturing. They are issuing statement. They can do nothing now. Okay. Because Russia is the largest, the nuclear power on the earth, much bigger than even America. Therefore, किसी की हिम्मत नहीं है that they will threaten the Putin and his forces. Okay, એટલા માટે જે એ સંદેશની also you listen from me. એટલા માટે તમે ટેક્ટિકલી વાત કરીને સેકન્ડ રાઉન્ડમાં વાત વધુ આગળ વધારીશું. દિનેશ વોરા આપણી સાથે હાફ એન અવર માટે છે. બાદમાં હું કેતન શુક્લા પાસે આવું, પછી સમય છે હાફ એન અવરનો. દિનેશ વોરા જે વાત કરી ઉત્પલ વોરાજીએ કે ભાઈ આ તો યુરોપ પર વર્ચસ્વની લડાઈ છે, બીજી વાત આત્મસન્માનની પણ વાત છે, ત્રીજી વાત કે જે રીતે યુએસએને ચેલેન્જ કર્યું પુતિને, આ તૈયારી આજકાલની તો છે નહીં, પણ આ સ્થિતિ રહી તો જે માત્ર યુરોપ પર વર્ચસ્વની નહીં, જે રીતે ટેકનિકલી કહ્યું કે ચાઇના પણ અત્યારે સાયલેન્ટ છે, ટેકનિકલી જે મૂવ કરશે એ આવનાર સમયમાં સમજી વિચારીને કરશે. તો આ વર્ચસ્વની લડાઈ मतलब ये तो नक्की થઈ ગયું ને, ચાલશે લાંબુ? जी बिल्कुल, आपने सही कहा. दरअसल ये लड़ाई, जैसे कि वोरा साहब ने कहा कि ये यूरोप और उसकी लड़ाई है, देखा जाए तो रशिया की किसके हाथ में जाएगा, लेकिन ये उससे भी बड़े रूप में मैं उसको देखता हूं कि दुनिया का इस टाइम सबसे बिग बॉस कौन है. उसमें हमने देखा है कि पिछले कुछ दशकों में अमेरिका और नेटो फोर्सेस कमजोर होती चली गई, और उसके साथ साथ हमने ये भी देखा कि रशिया को कमजोर आंकने की आदत पड़ती चली गई कि रशिया के अंदर अब वो ताकत नहीं रही, अब वो महाशक्ति नहीं रही. रशिया इस बात को महसूस करता रहा कि मुझे अंडरवे किया जा रहा है. अब जब उसने सारे पत्ते खोले, एक एक करके टेबल पे रखे, तो दुनिया का चौंकना स्वाभाविक था. जिस ढंग से वो सीमा से बाहर जाके, जो उसका डोमेन था उससे बाहर जाके उसने सारा काम करना शुरू किया है. अब इसने बोरिस जॉनसन हो या बाइडन हो, अचंभे में डाला है. अभी बाइडन साहब कह रहे हैं मुझसे, ये अपना सब लोगों से, कि हम एक डिसाइसिव एक्शन लेंगे, लेकिन
जिसको एक्शन लेना होगा वो लेगा, लेकिन डिसाइसिव एक्शन नहीं लिया जा रहा है। मैं आपको बताऊं, बोरिस जॉनसन बोले हैं लेकिन कोई एक्शन टेबल पे नजर नहीं आ रहा है, सिवाय इसके कि कुछ हल्के किस्म की सैंक्शंस हैं, क्योंकि जितनी भी भारी सैंक्शन आएंगी उनका सबसे पहला इंपैक्ट यूरोप के ऊपर ही आएगा, क्योंकि ऑयल और गैस की कंजप्शन तो उनके हाथ में ही है और भारत एक चक्रव्यूह में फंसा हुआ है। यूएनएससी जो है वो एक टूथलेस टाइगर के रूप में हो रहा है। चाइना इस बात का फायदा उठा के, जैसे कि वोरा साहब ने कहा था कि ताइवान के अंदर देखा जाता है अपने एयरक्राफ्ट भेज रहा है, तो वहां से भी एक दोहरी चाल चली जा रही है। अमेरिका को इस बात का एहसास दिलाने की कोशिश की जा रही है महाशक्तियों के द्वारा, चाइना और रूस के द्वारा मिलकर, कि तुम्हारी हस्ती कुछ नहीं है, हम अभी भी नंबर 1 है। डिप्लोमेसी के अंदर मैं इसको एक टैक्टिकल विक्ट्री के रूप में देखता हूं पुतिन की, जिसके आगे नेटो के पास कोई जवाब मुझे नजर नहीं आता है। लॉन्ग हॉल है, ये बड़ी लंबी लड़ाई है, इसमें क्या होगा अभी से कहना मुश्किल है, लेकिन चीजें हाथ से सरकती नजर आ रही हैं। मैं इन्हीं शब्दों के साथ अपना सबमिशन समाप्त करता हूं। ओके, धन्यवाद दिनेश वोरा। આપણે કેતન શુક્લા પાસે જઈશું બ્રેક બાદ, એક બ્રેક માટે રોકાઈશું કેમ કે દિનેશ વોરા આપણી સાથે 9:30 સુધી જતા, બાદમાં હવે બે મહેમાન જોડાયેલા રહેશે, કેતન શુક્લા અને આપણી સાથે એમ્બેસેડર ઉત્પલ વોરા, એમ્બેસેડર કેતન શુક્લા અને નેવી કોમોડોર ઉત્પલ વોરા। એક બ્રેક બાદ ચર્ચા યથાવત કે મહાયુદ્ધના મંડાણ કઈ તરફ જઈ રહ્યા છે અને યુરોપ પર વર્ચસ્વની આ લડાઈમાં ટેક્ટિકલી કયો દેશ ક્યાં છે અને મહાસત્તા ने પડકાર પણ છે અને દુનિયા પર વર્ચસ્વની લડાઈ પણ છે। ઇકોનોમિકલી પણ શું અસર પડશે, ભારતીય વિદ્યાર્થીઓ તો ફસાયેલા છે, તેના માટે હેલ્પલાઇન પણ જાહેર કરી દેવાય, પરંતુ વૈશ્વિક ફલક પર આ યુદ્ધની, આ ઘટનાની અસર શું પડશે? બ્રેક। વેલકમ બેક। મહાયુદ્ધના મંડાણ, રશિયાએ યુક્રેન પર હુમલો કર્યો અને વૈશ્વિક સ્તર પર તંગદિલી, ચર્ચા આગળ વધારીએ। આપણી સાથે ઉત્પલ વોરાજી છે અને કેતન શુક્લા છે, બંનેનું સ્વાગત છે। દિનેશ વોરા આપણી સાથે હાફ એન અવર માટે હતા, થોડો સમય લાગ્યો કેતનજી આપની સુધી પહોંચતા, પણ પહેલા રાઉન્ડમાં જે વાતચીત થઈ કે યુરોપ પર, ન માત્ર યુરોપ પર વર્ચસ્વની લડાઈ છે, પરંતુ જે મહાસત્તાને પણ પડકાર છે, અને બીજી વાત કે જે સ્થિતિ છેલ્લા અમુક વર્ષોથી રશિયાની હતી, ચલો અંદરખાને તૈયારીઓ તો હતી અને એ સમય આવી પણ ગયો અને રશિયા એ અંદાજમાં વાત પણ કરી રહ્યું છે, તો વર્તમાન સ્થિતિને આપ કઈ રીતે મૂલવો છો? ટ્રેડ વોરને લઈને પણ, ઇકોનોમિકલી જે વોર ચાલી રહી છે તેને લઈને પણ, અને આવનાર સમયમાં આ ઘટનાની અસરો કઈ કઈ તરફ જઈ શકે છે? આમાં એવું છે કે 21મી સદીમાં આપણે 15મી કે 16મી સદીની વાત કરીએ તો ના ચાલે। પુટિન એ બહુ એમ્બિશિયસ હતા અને એમનો આઈડિયલ છે પીટર ધ ગ્રેટ, એટલે એમને છે કે રશિયાનો આખો મેપ ફરી રીડ્રો કરીએ। મિસ ઇન્ફોર્મેશન અત્યારે દુનિયામાં બહુ ચાલી રહી છે, પર્ટિક્યુલરલી આરટી અને ફોક્સ ટેલિવિઝન એ બધામાં। તો પુટિનનું કહેવું એમ છે કે એમને એક ગેરંટી મળી હતી કે જે બેકર છે, એમના સન અત્યારે બહુ મોટા એનાલિસ્ટ છે, કે ઈસ્ટર્ન યુરોપમાં નહીં વધે। યાલ્ટા ટ્રીટીમાં 1945માં એક જે આઇઝનહોવરે આપ્યું કે ઈસ્ટર્ન બ્લોક, પણ જ્યારે રશિયન એમ્પાયર તૂટ્યું પછી જે યુરોપિયન યુનિયન બન્યું, એ પરિસ્થિતિમાં ઈસ્ટર્ન યુરોપના જેટલા પણ કન્ટ્રી હતા એ બધાની જે આર્થિક પ્રગતિ થઈ, લોકશાહી આવી, અને પર્ટિક્યુલરલી યુક્રેનનું સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે 1994માં જ્યારે બુડાપેસ્ટ ટ્રીટી થઈ હતી ત્યારે એમની પાસે 1800 ન્યુક્લિયર વોરહેડ હતા, ત્યારે અમેરિકા, બ્રિટન અને રશિયાએ ટ્રીટી કરી હતી કે યુક્રેનની સાર્વભૌમત્વની રક્ષા કરવામાં આવશે। યુક્રેન નાટોનું મેમ્બર નથી, પણ એનો અર્થ એ નથી કે નાટોમાં કોણ જોઈન કરી શકે, કોણ ના જોઈન કરી શકે। દાખલા તરીકે આપણે ક્વાડ જોઈન કર્યું છે અને ચાઇના એમ છે કે ભારત ક્વાડ જોઈન ના કરી શકે, તો એ ના ચાલે। એણે આ પગલું એટલા માટે લીધું કે 2017 સુધી જ્યારે ટ્રમ્પ હતા ત્યારે ટ્રમ્પના સમયમાં ટ્રમ્પ એક જે કહેવાય કે અત્યારે અમેરિકામાં બી બે જાતનો ઓપિનિયન ચાલે છે, તો આજે પ્રેસિડેન્ટ બુશે પણ સ્ટેટમેન્ટ આપ્યું છે બહુ સ્ટ્રોંગ। તો પુટિને જે આ પગલું ભર્યું એમાં એક વસ્તુ એ હતી કે 2022માં એમનું મિડ ટર્મ ઇલેક્શન આવે એ પહેલા કોઈને કોઈ પગલું લેશે બધાને લાગતું હતું, અને અમેરિકાની જે ઇન્ટેલિજન્સ સર્વિસ હતી એમણે 15 દિવસથી બહુ ડિટેલમાં રિપોર્ટ આપ્યા હતા। પુટિન પાસે હવે પેસ સેવિંગ સોલ્યુશન બહુ ઓછા છે અને આ જે વસ્તુ છે બહુ લાંબા સમય સુધી ચાલશે। એની ઇકોનોમિક આમાં સૌથી વધારે ફાયદો ચાઇનાને થશે, કારણ કે ચાઇના અને રશિયાએ વિન્ટર ઓલિમ્પિક પહેલા પુટિન અને ઝીએ એગ્રીમેન્ટ સાઇન કર્યો છે, એટલે ચાઇનાને જે કહેવાય કે બંને હાથમાં લાડુ જેવું છે। પણ રશિયા માટે આજે છે, રશિયા અત્યારે ટેક્ટિકલી સી અને લેન્ડ એટલે એરફોર્સથી અને એનાથી મિસાઇલ એટેક કર્યા છે,
પણ યુક્રેનની અંદર જશે તો એ પછી એમની પરિસ્થિતિ વધારે વણસતી જશે. 1939માં આ જ પરિસ્થિતિ થઈ હતી ચેકોસ્લોવાકિયા સાથે. હિટલરે ચેકોસ્લોવાકિયામાં પહેલી વાર આવ્યા ત્યારે લોકો એમને બહુ શાંતિથી જવા દીધા અને યુરોપમાં ચેમ્બરલેને કહ્યું કે ટ્રીટી ઓફ ધ સેન્ચુરી છે. ક્રિમિયા અને ડોન્સબાકમાં આવ્યા ત્યારે ઓબામાના ટાઈમમાં યુરોપ અને અમેરિકાએ પગલાં બહુ લીધા નહીં. આમાં અત્યારે પ્રોબ્લેમ એ થઈ રહ્યો છે કે કોવિડ પછી ઇકોનોમી બધા કન્ટ્રીની ખરાબ છે, ઇન્ફ્લેશન હાઈ છે અને રશિયાનો જે ગેસ સપ્લાય છે કે નોર્થ સ્ટ્રીમ ટી 40%, જર્મની 60%, ઇટાલી, એટલે મોટાભાગના જે લોકો છે યુરોપના દેશો છે તો એમને લોકોને હાડ મારી પડે અને ઇકોનોમી બહુ અસ્તવ્યસ્ત થઈ જાય. પણ આમાં એક વસ્તુ એ થઈ છે કે આખું યુરોપિયન યુનિયન એક થઈ ગયું છે. પુટિનના જે દોસ્ત હતા હંગેરી અને ચેકોસ્લોવેકિયા એ લોકોએ પણ આજે સ્ટેટમેન્ટ આપ્યું છે કે બહુ સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ આપ્યું છે. કાલે નાટોની મિટિંગ થશે. એટલે હવે આ જે વસ્તુ છે એ બહુ લાંબા સમય સુધી ચાલશે અને લોકશાહીમાં અથવા આખા જે ઇન્ટરનેશનલ ઓર્ડર છે એને તમે ચેન્જ કરી ના શકો. કારણ કે આમાં તો એ જે 2008ની વાત કરે છે યુગોસ્લાવિયાની અને એ બધી વાતો જે છે એ આખી નાટોની આખી વાત જુદી છે. વખતે યુએન સિક્યુરિટી કાઉન્સિલે આપ્યું તો પણ હવે યુએન સિક્યુરિટી કાઉન્સિલમાં રશિયા પાસે વિટો પાવર છે. પરિસ્થિતિ જોવા જઈએ તો આર્મીની પરિસ્થિતિ જોઈએ તો અત્યારે જે સ્વીડનની સિપ્રી ઇન્સ્ટિટ્યૂટ કહે છે કે ભાઈ રશિયા પાસે 8 લાખ 5,000 50,000 સોલ્જર છે, આ લોકોને 2.5 લાખ છે, ટેન્ક 12,500 છે, 2,600 યુક્રેન પાસે છે, આર્મર વ્હીકલ 12,000 યુક્રેન પાસે છે. પણ તમે કોઈ પણ કન્ટ્રીમાં ઓક્યુપેશન કરો એ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ થઈ જાય છે અને એ પરિસ્થિતિમાં જ્યારે ઇકોનોમિક સેન્કશન, હવે ઇકોનોમિક સેન્કશન અત્યાર સુધી બહુ માઇલ્ડ હતી પણ આજે રશિયાનો રૂબલ 80 થી 90 પર પહોંચી ગયો છે. સ્ટોક માર્કેટ 30% ગબડી ગયું છે. એટલે 2-3 વર્ષ સુધી પુટિનને વાંધો ના આવે કે $600 બિલિયન ફોરેન એક્સચેન્જ રિઝર્વ છે, પણ ઇકોનોમિક સેન્કશન સાથે સાથે ટ્રેડ સેન્કશન પણ લાગશે. અને જ્યારે આ બંને સેન્કશન લાગે ત્યારે હું સર્બિયામાં હતો એક્ટિંગ એમ્બેસેડર, તો એ કન્ટ્રીની ઇકોનોમિક હાલત અને એ લોકોની જે હાલાકી ભોગવવી પડે છે એ 3 થી 4 કે 5 વર્ષ સુધી રહેશે. કારણ કે યુરોપિયન યુનિયનના લોકોનો સેકન્ડ વર્લ્ડ વોરનો જે અનુભવ છે એટલે યુરોપ યુનિયનના બધા જ દેશો એક સાથે થઈ જશે. બિડેનને જે ટ્રમ્પે નાટોનું એલાયન્સ અસ્તવ્યસ્ત કરી નાખ્યું હતું એ હવે નાટો એકજૂટ થઈ જશે, યુરોપિયન યુનિયન એકજૂટ થઈ જશે. સાઉથ કોરિયા, જાપાન, ઓસ્ટ્રેલિયા એ લોકોએ પણ સેન્કશન માટે હા પાડી છે. હવે આમાં ભારતની અંદર આપણે જોવા જઈએ તો આપણે જો રશિયાને આ વસ્તુને માન્યતા થોડી પણ આપીએ તો એ જ વસ્તુ પછી પુટિનની વાતો છે ઓટોમન એમ્પાયરના મેપ છે તો ચાઇના પાસે ચંગીઝ ખાનના મેપ છે. એટલે એ પરિસ્થિતિમાં આપણે ખૂબ જ બેલેન્સ અને કોમ્પ્લેક્સ સિચ્યુએશનને કેવી રીતે સંભાળવી, આજે પ્રાઇમ મિનિસ્ટર પ્રેસિડેન્ટ જોડે વાત કરશે પણ ઇમરાન ખાન પણ ત્યાં પહોંચી ગયા છે. એટલે અત્યારે જે ધુરી છે એ ધુરી ઈરાન, પાકિસ્તાન, ચાઇના અને રશિયા છે. અને આપણે માટે રશિયા બહુ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આપણા 60 થી 70% મિલિટરી અને જે બીજા બધા આપણા સ્પેર સપ્લાય છે રશિયાથી છે. પણ સાથે સાથે છેલ્લા 10 વર્ષમાં આપણે અમેરિકા સાથે સંબંધો ખૂબ જ સુધરી ગયા છે. આપણો ટ્રેડ અમેરિકા અને યુરોપિયન યુનિયન જોડે ખૂબ જ વધારે છે. એટલે આમાં આપણે માટે એક ઓપોર્ચ્યુનિટી ઊભી થઈ શકે કે આવતા 2 કે 3 વર્ષમાં આપણને ટેકનોલોજી ટ્રાન્સફર, ડિફેન્સમાં આત્મનિર્ભરતા, પણ એ માટે હવે આપણે એનો જે અમેરિકા અને યુરોપિયન યુનિયન સાથે આપણે ક્વાડના પણ મેમ્બર છે પણ ક્વાડમાં આપણે ચાઇના સામે કશું નથી બોલ્યા. એટલે આપણે અત્યારે સૌથી મહત્વની વસ્તુ એ જોવી પડે કે પહેલા તો આપણી ઇકોનોમી, કોવિડ પછી આપણી ઇકોનોમી ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. ઓઇલનો ભાવ આપણે બજેટમાં $75 રાખ્યો તો જે 110-120 સુધી જઈ શકે છે. અને સાથે સાથે જે ઓઇલનો ભાવ વધશે એની સાથે જ ઇન્ફ્લેશન વધશે, એની સાથે જ આ મોંઘવારી વધશે અને ઇકોનોમિક સિચ્યુએશન જે અત્યારે છે એના કરતાં પણ વધારે ખરાબ થઈ શકશે. તમે જોયું હશે કે સ્ટોક માર્કેટ 3,000 નીચે ગયું છે. તો સ્ટોક માર્કેટ ઇન્ડિકેટર નથી પણ ઓવરઓલ જે ઓઇલ પ્રાઇસીસ છે તો આ બધી પરિસ્થિતિમાં આપણે અત્યારે કઈ એક આ બાજુ કે આ બાજુ કોઈ બાજુ સ્ટેન્ડ લેવું મુશ્કેલ છે. પણ આપણે દુનિયાની સેકન્ડ લાર્જેસ્ટ ડેમોક્રેસી છીએ. એટલે આપણે આ સાથે સાથે ચાઇના સાથેની ફોરેન પોલિસીનો પણ લાંબા સમયમાં એનો પણ વિચાર કરવો પડે કારણ કે પુટિનનું જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ બીજા કન્ટ્રી પણ લઈ શકે. એટલે આપણે માટે વિદેશ નીતિમાં અત્યારે બહુ કોમ્પ્લેક્સ સિચ્યુએશન છે. ન્યુક્લિયર કન્ટ્રી છે રશિયા, તો સાથે સાથે બીજા બધા પણ ન્યુક્લિયર કન્ટ્રી છે એટલે વોર થવાના ચાન્સીસ ઓછા છે. અમેરિકા કે યુરોપિયન યુનિયન અંદર ઇન્ટરવીન નહીં કરે પણ યુક્રેનની જે યુનિટી છે હવે પહેલા કરતાં ઘણી સારી થઈ ગઈ છે. એટલે આ જે કહેવાય કે અફઘાનિસ્તાનમાં જેવી રીતે રશિયા ફસાયું હતું
એવી રીતે લોંગ ટર્મમાં રશિયા માટે આમાં કોઈ બહુ મોટો ફાયદો થાય એવું લાગતું નથી. પુટિન બહુ સારા સ્ટ્રેટેજિસ્ટ છે અને એમણે છેલ્લા 20 વર્ષમાં જે કંઈ કાર્ય કર્યું છે કે જે રશિયા ફરીથી એમની જે ગ્લોરી પર આવી શકે, પણ આમાં બે catch-22 સિચ્યુએશન છે. એક, ચાઇના. અત્યારે વિશ્વની બે મહાસત્તાઓ ચાઇના અને અમેરિકા છે. રશિયા એક ત્રીજો પાવર છે. બીજી વસ્તુ એ છે કે લોંગ ટર્મમાં 20 કે 30 વર્ષ પછી રશિયા અને ચાઇના કાયમ માટે મિત્રો હશે એવું કહી ના શકાય. એટલે રશિયા માટે બી એક પરિસ્થિતિ છે કે ચાઇનાનું જે ડિપેન્ડન્સ છે, $300 બિલિયન જે એમનો ઓઇલ કોન્ટ્રાક્ટ છે કે લોંગ ટર્મ જે કોન્ટ્રાક્ટ સાઇન કર્યા છે, પણ 10 કે 15 વર્ષ પછી આ જ પરિસ્થિતિ 10 વર્ષથી કોલ્ડ વોરની ચાલે તો યુરોપિયન યુનિયન અને અમેરિકાને તકલીફો પડશે. પણ એ લોકોને એટલી બધી તકલીફ નહીં પડે કે ફાઇનાન્શિયલ સેક્ટર અને ટેકનિકલ સેન્કશન નાખ્યા પછી રશિયાની પરિસ્થિતિ ધીરે ધીરે ખરાબ થતી જશે અને એ પરિસ્થિતિમાં રશિયા આઇસોલેટ થઈ શકે એવું ચાન્સીસ ઘણા વધારે છે. મિત્રો ઓછા થતા જશે. એટલે આ પરિસ્થિતિમાં જે કહેવાય કે એમણે જે લીધું છે હાથમાં, એમાં આપણી સ્થિતિ હવે ડીપ સી અને ડેવિલ વચ્ચે છે. આપણી એક બાજુ ચાઇના છે, બીજી બાજુ રશિયા આપણું બહુ લોંગ ટર્મ મિત્ર છે અને અમેરિકા અને યુરોપિયન યુનિયન પર આપણો જે ધીમે ધીમે વધારે પડતો સંરક્ષણમાં, આર્થિક રીતે, બધી જ રીતે, એટલે હવે જે દૂરી થશે એમાં કોલ્ડ વોર જેવી સિચ્યુએશન થશે તો G77 કે નોન અલાઇન મુવમેન્ટ એ જે કોલ્ડ વોર 1માં હતી એ પરિસ્થિતિ અત્યારે નથી. અત્યારની પરિસ્થિતિમાં આગળ જતા આપણે રશિયા પણ પ્રેશર કરશે કે આપણે કઈ બાજુ બેસીશું, આપણે રશિયા સાથે જઈએ કે વેસ્ટર્ન અને અમેરિકા સાથે જઈએ. એ પરિસ્થિતિ હમણાં ઇમિડિયેટલી ઊભી નહીં થાય, પણ 2 કે 3 વર્ષમાં થશે. એ 2 કે 3 વર્ષમાં આપણે બે વસ્તુ તો કરવી પડે. એક, આપણી ઇકોનોમિક પરિસ્થિતિ સુધારવી પડે અને સંરક્ષણમાં, કારણ કે આપણે યુક્રેન જોડે બી સંરક્ષણમાં સંબંધો સુધરી રહ્યા હતા. આપણા A32 પ્લેન છે એ યુક્રેનવાળા અપગ્રેડ કરી 40 કર્યા છે. એડમિરલ ગોરસાકોવ જે આપણું INS વિક્રમાદિત્ય છે એ પણ ત્યાં યુક્રેનના શિપયાર્ડમાં બન્યું હતું, પછી રશિયાએ અપગ્રેડ કર્યું હતું. એટલે આ બધું જોતા આપણે લોંગ ટર્મમાં આપણે માટે સારી પરિસ્થિતિ થઈ શકે, પ્રોવાઇડેડ આપણે અમેરિકા અને યુરોપિયન યુનિયનમાંથી ટેકનોલોજી ટ્રાન્સફર, ડિફેન્સ અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં જેમ બને એમ જલ્દી લાવી શકીએ કે જેથી અમેરિકાને આ ભારતની જરૂર એટલા માટે પડે કે ચાઇનાની સામે ટકી રહે એવો એક મોટો મિલિટરી પાવર આજના દિવસમાં ઇન્ડિયા છે. અને બાકી મને નથી લાગતું કે તાઇવાન પર કંઈ ચાઇના એટેક કરે કે બહુ મોટી વોર કરે, કારણ કે કોઈ પણ અત્યારે આ પરિસ્થિતિમાં ત્રીજા વિશ્વયુદ્ધ પર જવાની કોઈ પણ શક્યતા છે નહીં. અને રશિયા પણ વધારેમાં વધારે યુક્રેનમાં ઓક્યુપેશન કરીને પપેટ રેજીમ લાવવાનો પ્રયત્ન કરશે, પણ એ પછી યુક્રેનને સંભાળવું એમને માટે મુશ્કેલ રહેશે. અને મને લાગે છે કે યુક્રેનના પ્રેસિડેન્ટને આ લોકો પછી જો વધારે પરિસ્થિતિ ખરાબ થશે તો પહેલાં પોલેન્ડની બોર્ડર પર લીવ છે જે 500 કિલોમીટર દૂર ત્યાં લઈ જશે અને ત્યાંથી પછી એ બીજા કોઈ દેશમાં જઈ શકે. પણ આમાં બે વસ્તુ થઈ છે કે યુરોપિયન યુનિયન અને અમેરિકા ખૂબ જ હવે પહેલાં કરતાં એમના જે સંબંધો જે કથળી ગયા હતા ટ્રમ્પને લીધે, એ સંબંધો ખૂબ જ સારા થઈ જશે. ડિફેન્સનો 2% GDP હવે યુરોપના દરેક કન્ટ્રી સ્પેન્ડ કરશે. અને ફ્રાન્સ, જર્મની કે જે મિલિટરી પાવર છે અને જે અત્યાર સુધી જર્મની પણ શાંત હતું, એમણે કહ્યું કે અમે નોર્ડ સ્ટ્રીમ 2 સર્ટિફિકેશન નથી કરતા, તો એ વસ્તુમાં જર્મની પણ એમના જે જૂના અનુભવો છે અને ફ્રાન્સ અને ઈસ્ટર્ન યુરોપના કન્ટ્રી છે, ઈસ્ટર્ન યુરોપના કોઈ પણ કન્ટ્રી આમાંથી બહાર જવા માટે તૈયાર નહીં થાય. જે પુટિનના દિવા સ્વપ્ન છે કે ઈસ્ટર્ન બ્લોક ફરી પાછો આવે, એ લોકશાહી જોયા પછી કોઈ શક્યતા નથી. એટલે પુટિન પણ આમાંથી હવે ફેસ સેવિંગ કેવી રીતે થઈ શકે છે, કારણ કે યુરોપ અને અમેરિકા પણ આજની પરિસ્થિતિમાં આ પરિસ્થિતિ વધારે વણશે એવું ઈચ્છતા નથી. એટલે પુટિને જે વિચાર્યું છે એ એમણે બરોબર વિચાર્યું છે કે 2022ના જે મિડ ટર્મ ઇલેક્શન પહેલા જે પગલાં લેવા તે લઈ શકે અને 24માં ટ્રમ્પને ફરી આવે એવી એમને આશા છે. કારણ કે 2016ના ઇલેક્શનમાં પણ રશિયાએ ખૂબ જ ઇન્ટરફિયરન્સ કર્યું હતું. એટલે આ પરિસ્થિતિમાં બિડેનને જે છે, બિડેન એ ફોરેન પોલિસીના એક્સપર્ટ છે અને જર્મનીમાં હવે અંજેલા માર્કલ નથી, કારણ કે ગવર્મેન્ટ બદલાઈ ગઈ છે. આ પરિસ્થિતિમાં જે પુટિને 2 વર્ષ પહેલા જે કેલ્ક્યુલેશન કર્યા હશે એ કેલ્ક્યુલેશન મને ના લાગતા સાચા પડે, કારણ કે નાટો મિલિટરી મુવમેન્ટ ઇસ્ટોનિયા, લટાવિયા, લિટુનિયામાં આજે અમેરિકાએ એમના F-35 એરક્રાફ્ટ મોકલી દીધા છે, હેલિકોપ્ટર્સ મોકલ્યા છે અને આર્મી ડિપ્લોયમેન્ટ પણ વધારવાનું શરૂ કર્યું છે. એટલે પોલેન્ડ, લિટુવિયા, લિટોનિયા, ઇસ્ટોનિયા, કારણ કે આમાં એક નાટોનો આર્ટિકલ 5B, આજે આર્ટિકલ 4 પર એ લોકોની આવતીકાલે મિટિંગ થશે બધા હેડ ઓફ સ્ટેટની,
અને આર્ટિફાઈડ ઇન્વોલ્વ થઈ શકે. એટલે યુક્રેનમાં તો એ પ્રવેશા છે, પણ એની આગળ જેમનું દિવા સ્વપ્ન છે કે 1900 પહેલાની પરિસ્થિતિ થઈ શકે એની કોઈ સંભાવના છે નહીં. અને 21મી સદીમાં કોઈ પણ ડેમોક્રેટિક કન્ટ્રીને આવી રીતે આક્રમણ કરવું એ જરા બહુ ડાપણભર્યું પગલું નથી. અને આ પરિસ્થિતિ લોંગ ટર્મ ચાલશે તો રશિયા માટે 5 કે 10 વર્ષ માટે આપણે જોઈએ તો પરિસ્થિતિ પહેલા કરતાં સારી નહીં રહે. આ જ વસ્તુ સ્ટાર વોર્સમાં થઈ હતી. રીગન અને રીગને જે બજેટ વધારતા ગયા તો 1990માં રશિયાની ફાઇનાન્શિયલ પરિસ્થિતિ એટલી ખરાબ થઈ અને ત્યાં રશિયા તૂટી ગયું હતું. એટલે પુટિનને ઇતિહાસનો સારો એવો જ્ઞાન છે, અનુભવ છે. એટલે પીટર ધ ગ્રેટ ની જે એમના મગજમાં આઈડિયોલોજી છે એ સારી છે, પણ હવે મને લાગે છે કે જે કહેવાય કે સાપે છછુંદર ગળ્યું એવી હાલત થઈ ગઈ છે. યુક્રેન ઓક્યુપાય કરી શકશે. ખૂબ જ આમાં રેફ્યુજી યુક્રેનથી લેવા માટે પણ હવે યુરોપિયન યુનિયને તૈયારી કરી દીધી છે. એટલે આમાં સારો એવો બરબાદ થશે, પણ અંતે લોંગ ટર્મમાં આ જે વસ્તુ છે એ રશિયાને બહુ ફાયદો આપે એવું મને લાગતું નથી. અને એમની જે વાતો છે હિસ્ટ્રીની, એ હિસ્ટ્રીની વાતો લોકશાહીમાં અને 21મી સદીમાં જે આંતરરાષ્ટ્રીય પીસ છે, ટ્રેડ છે, પણ ટ્રેડમાં પણ આપણે સપ્લાય ચેન પણ તૂટશે. એટલે આપણા માટે ઇકોનોમિક પરિસ્થિતિ થોડી ગંભીર થશે અને આપણે બેલેન્સ ખૂબ જ સારી રીતે રાખવું પડશે. એટલે આપણે વી કેન હોપ ફોર ધ બેસ્ટ કે પુટિન અમુક જગ્યાએ ક્યારેક રોકાય અને પછી રશિયા અને એની જોડે કરીને મેક્સિમમ એ કરી શકે કે યુક્રેન નાટો નહીં જોઈન કરે. કારણ કે હવે જે ફિનલેન્ડ અને સ્વીડન 2 કન્ટ્રી ન્યુટ્રલ હતા એ પણ કાલે નાટોની મિટિંગમાં જઈ રહ્યા છે. એટલે હવે કોઈ ફેસ સેવિંગ સોલ્યુલા કરવી પડશે, પણ નુકસાન તો યુક્રેનને ખૂબ જ થશે, પણ સાથે સાથે રશિયાને પણ થશે. અને પાડાના વાંકે પખાલીને ડામ, એટલે આપણને બી ઇકોનોમીમાં થોડું ઘણું તો નુકસાન થશે. એટલે આપણે પણ એ પરિસ્થિતિમાં સાવચેતીપૂર્વક અને બેલેન્સ રાખવું પડશે કોમ્પ્લેક્સ સિચ્યુએશનમાં. ઓકે, હું એ સવાલ ઉપર પણ આવીશ કે ઇકોનોમિકલી આપણને પણ કેટલું નુકસાન અથવા તો કયા ચેલેન્જીસ છે વર્તમાન સમયમાં તો છે, પણ આવનાર સમયમાં આ પરિસ્થિતિમાં કેવા ચેલેન્જીસ થશે. પરંતુ ઉત્પલ વોરા જે રીતે વાત કરી કે યુક્રેનથી આગળ વાત વધે કે ન વધે, જેટલું નુકસાન યુક્રેનને છે રશિયાને પણ થવાનું છે. આ પરિસ્થિતિમાં ડિપ્લોમેટિક રીતે ભારત માટે થોડી કોમ્પ્લેક્સ સિચ્યુએશન કે વર્તમાન સિચ્યુએશન જે છે, કરંટ સિચ્યુએશન, આપણે ચાઇના ઉપર ઘણી બધી ડિબેટ કરી ચૂક્યા છીએ. જે નવી ધુરીની વાત કરી કે અહીંથી જે સમીકરણો બદલાશે અથવા તો બદલાવાની શક્યતાઓ છે તેમાં બધા ફૂંકીને આગળ વધશે અથવા તો બેલેન્સ બનાવીને આગળ વધશે. તો એ જ પરિસ્થિતિમાં આપણે જોઈ રહ્યા છીએ. આપણે એક વસ્તુ ચોક્કસ જાણી લેવાની જરૂર છે કે જે જાતના સમીકરણો બદલાઈ રહ્યા છે એ એટલા માટે બદલાઈ રહ્યા છે કે અત્યાર સુધીના 50 વર્ષની અંદર જે જાતના પોલિસી મેકર્સ, પોલિટિકલ લીડર્સ અને ડિપ્લોમેટો, they were taught the entire Cold War, the nuance and Cold War politics, which Mr. Putin and Xi Jinping are refusing to go by. And that is where the mistake lies. કે જે તમે અત્યાર સુધી વિચારતા હતા કે આવું તો ન જ થાય, ડેમોક્રેસીમાં આમ ના થઈ શકે, પેલું એ આ લોકો એ જ કરે છે. અને માટે આ દિનો જે દરેક આજે જ્યારે પણ ઝી જિનપિંગ કે પુટિનની વાત આવે ત્યારે આજે 15 વર્ષથી આ સિચ્યુએશન છે કે જે ના ધાર્યું હોય એ જ એ લોકો કરે છે. અને they make it a norm, they love it, and that is how they dictate the terms with the world. અને માટે ઓલ્ડ વોર જે બધા કોલ્ડ વોર એરાના જે પોલિસી મેકર્સ, પોલિટિકલ લીડર્સ, હેડ્સ ઓફ સ્ટેટ અને ડિપ્લોમેટો, they are just they are fumbling, they are flummoxed કે how to react now, how to respond. અને અત્યારે જુઓ યુએસ અને નાટો કન્ટ્રીઝની શું હાલત થઈ છે. they just don't know what to do now. they are running around for face saving formula, and somehow the second line and third line of diplomacy is now swinging. That somehow please do something with the Putin and ask him not to cross the line. Suppose Putin crosses the line, what will happen? America will launch a nuclear attack? America will come into direct confrontation with Russia? It's never going to happen. 50 વર્ષનો ઇતિહાસ જોઈ લો કે જેની અંદર American and Russian forces have never confronted each other. Not a bullet has been fired. The Soviet Union broke down without firing a bullet. Berlin Wall fell without firing a bullet. And at the same time, Putin is convinced, અને એ વર્લ્ડને પૂછે છે કે તમે મને શું મોરલ લેક્ચર આપવા નીકળ્યા સોવરેન્ટી માટે? તમે શું કર્યું જ્યારે જનરલ સુલેમાનીને ઈરાનની અંદર ઉડાડી દીધો? તમે સાદામ હુસેનને કાઢી અને તમે કોલિન પોવેલ
was giving a PowerPoint presentation in United Nations Security Council that Iraq is having a weapons of mass destruction. પણ તમારો હેતુ તો બધું ઓઇલ પચાવી પાડવાનો હતો. ત્યારે તમે કેવા લાઇટ ફોર્સિસની નીચે ઇરાકમાં ઇન્વેઝન કર્યું, ઈરાનને ને ઇરાકને લડાવ્યા, લિબિયાને સિરિયાને લડાવ્યા? એ વખતે તમારું બધું મોરલ લેક્ચર ક્યાં ગયું? અને Xi Jinping અને Putin, they are exactly questioning the world power and international law and order on these lines. And that is where everybody is going wrong, because એ લોકોની ટ્રેનિંગ કોલ્ડ વોર એરાની અંદર થયેલી છે. અને કોલ્ડ વોર પોલિટિક્સ ઇઝ નો મોર રિલેવન્ટ નાઉ વિથ ધીસ ટુ લીડર્સ. પુટિન આવું તો કરે જ નહીં, ઝી જિનપિંગ આવું તો કરી જ ના શકે. અને they exactly do the same thing which world has never envisaged, and that's where everybody falls flat on the face. Therefore, mark my words, what will happen is that nobody is going to go to war. The nuclear capability of a superpower is for detente, is for deterrence. They are not the weapons, there to fight war with. And there can never be a situation where you degrade your position in such a way that you have no control on escalation or de-escalation. It can never happen. Putin is not a Rambo. He is not an idiot. He is a very, very shrewd man who's been a director of the KGB, and he has got his, the basic, the nuance of war fighting and and the politicking from the real situation. And therefore, the NATO country also knows about it. They grossly underestimated, Mr. Putin and his, decision-making ability. Make no mistake about it. And the future will prove that. Okay. And mark my words also, I'm telling you that, and we will discuss this again, because this is a developing story. It's not going to go away. The way the situation will unfold in future. Ultimately, what will happen is that NATO will make some kind of a noise. They will give some kind of a strategic maneuvering space to Putin. Every side will be happy. Face-saving formula will be worked out. Diplomacy will work overnight, and everybody will be happy. Who will be the loser? Loser will be, that Ukrainian president and Ukraine, because it's a small power. And there, and that is the basic reason. I've been telling you, for a country like India, you can, if you want to make a mark on the international law and order, international, diplomatic relations, have some, kind of a weight in your pocket. And that weight in the pocket only comes if you either have an economic might, either you have a military might, or you have a manufacturing base, or you have a production base, or you have your comprehensive national power. If you don't have, and सिर्फ नारेबाजी करने से हम वर्ल्ड पावर बन गए, हम सुपर पावर बन गए, हम रीजनल पावर बन गए, then people have no idea about economics, and therefore they must go back to the school of economics. And see, Mr. Putin could not do anything from 2001 to 2010 because he concentrated on building Russia and Russia's economic might to a certain extent, and he made the oil and gas a political weapon. And today, America is telling Europe that you go away from Russia, start buying gas and oil from us. But people are not realizing, even the European countries have told that, look, we don't agree with you. Because by the time, if we have to discard the Nord Stream 2.0 gas pipeline, which, gives the gas, or supposed to give a gas from, Russia to Germany and the Europe, then we have to start building alternative, CNG, LNG, the terminals, ports and harbors, pipeline on the road, and then the European economic security and energy security can be ensured. Do you know this involves billions and billions of dollars, and it will take at least minimum 5 to 10 years. Whereas Nord Stream 2.0 gas pipeline is almost ready for certification. Within 3 to 5 months, it was supposed to go into action. And now USA is blackmailing the European countries that we are giving you a NATO umbrella, therefore you listen to us. And you don't buy gas and oil from Russia. And the European unions have, though openly in press conference and public statement, they have, taken the side of the USA. But inside they have told very clearly to Joe Biden and US administration that if the push comes to shove, we may not agree with you. Ji. And economic security of the Europe is a primary concern for us. So, there are very, very, different nuances. These two leaders are totally different. They are not Cold War era politicians. They mean business. And therefore they moved the way they have moved.
and the whole world is perplexed. Let's be very honest, that the world was not prepared for these two leaders. Okay. And they are breaking every norm, they are breaking every international law, they are breaking every international relation, diplomatic norms, everything. And they are ready, and they are ready, they're sticking their અને એ neck out. પત્તા ધીમે ધીમે થોડું પિક્ચર ક્લિયર થશે. આજે સમયનો અભાવ છે, પણ તમે કીધું ને કે ડેવલપિંગ સ્ટોરી છે તો ઘણી બધી ડિબેટો થશે. હવે જે તરફ નવા સમીકરણો જઈ રહ્યા છે, પણ કેતન શુક્લા જે રીતે વાત કરીને નોર્ડ પાઇપલાઇન્સની વાત કરી, નોર્ડ ગેસ પાઇપલાઇન 1222 કિલોમીટર લાંબી, હવે જર્મનીએ એ બંધ કરવાની ધમકી આપી દીધી. હવે હું જે ઇકોનોમિક વાળા ક્વેશ્ચન ઉપર આવતો હતો કે ભાઈ અનસર્ટિનિટીનો માહોલ થાય, અત્યારે જે વર્તમાન ચેલેન્જીસ છે, જેમ કે બજેટમાં નિર્મલા સીતારમણે વાત કરી કે $70-75 આસપાસ રહેવાની સંભાવના છે, પણ આ પ્રકારની ક્રાઇસિસ ઊભી થઈ ગઈ અને હજુ અનસર્ટેનિટી છે. તો આ પરિપ્રેક્ષમાં ભારત માટે અર્થતંત્રની દ્રષ્ટિએ પડકારો તો છે જ, વધુ પડકારો ઊભા થાય એના માટે ગ્રીન સિગ્નલ મળી ગયું છે અત્યારથી? નહીં, આમાં એવું છે ને કે ગ્રીન સિગ્નલ તો છે જ નહીં, ભાવ વધવાના છે એ હકીકત છે. એટલે એ તો હવે આપણે યુપીના ઇલેક્શન પછી 20 થી 30 રૂપિયા પેટ્રોલ કે ડીઝલના ભાવ વધશે જો આ ક્રાઇસિસ ચાલુ રહેશે તો. એટલે એની સાથે સાથે મોંઘવારી વધશે. અત્યારે ડિમાન્ડ સાઇડ છે જ નહીં અને ડિમાન્ડ સાઇડ માટે કોઈ પગલાં નથી લીધા. એટલે એને લીધે એમએસએમઈ સેક્ટરને ઇફેક્ટ થશે, અનએમ્પ્લોયમેન્ટ વધશે. પણ જે ઉત્પલભાઈએ કહ્યું કે ધીસ ઇઝ નોટ ધ હિસ્ટ્રી ઓલવેઝ રિપીટ વિથ વેન્જન્સ. નેપોલિયન અને હિટલર પુતિનની જેમ જ બહુ મોટા હતા, આખા યુરોપમાં ફરી વળ્યા હતા. અંતે શું થયું? એટલે આમાં યુરોપિયન યુનિયન અત્યારે એ ખાલી યુક્રેનનું નથી વિચારતા, બાકીના જેટલા બી 27 કન્ટ્રી છે એ બધાને હવે નો વન વિલ ટ્રસ્ટ પુટિન ફોર લોંગ ટાઈમ. રશિયાની ઇકોનોમી એટલી બધી સારી છે જ નહીં, એ દરેક જણને ખબર છે, વિશ્વમાં બધા જાણે છે. પણ યુરોપિયન યુનિયન અને અમેરિકા એમની ઇકોનોમી કમ્પેરેટિવલી, એટલે આમ જોવા જઈએ તો દુનિયાના સૌથી સદ્ધર દેશો જ યુરોપિયન યુનિયન અને અમેરિકા છે. તો એ રીતે જોવા જઈએ તો પુટિન માટે મેક્સિમમ નાટો યુક્રેન જોઈન નહીં કરે એનાથી વધારે આગળ કશું મળે એવી કોઈ શક્યતા નથી. લાંબા સમય સુધી ચાલશે તો આને લીધે બીજા બધા દેશોની આર્થિક પરિસ્થિતિ કથળશે. કારણ કે જે આપે પૂછ્યું, ઇન્ડિયા પેટ્રોલની પ્રાઇસ $140 હતી ત્યારે 2008માં આખી દુનિયામાં ભયંકર મંદી આવી હતી, અને જે મનમોહન સિંઘે એને 2 વર્ષ સંભાળ્યું હતું. તો એ જો પેટ્રોલની પ્રાઇસો ઉપર જશે તો પુટિન અમુક સમય સુધી એને ફાયદો રહેશે, પણ રૂબલ એટલો બધો ગબડી જશે. સાથે સાથે ઇન્ટરનેશનલ ફાઇનાન્સમાં સ્વિફ્ટની સેન્કશન આવશે, રશિયાની સેન્ટ્રલ બેંક પર પણ સેન્કશન આવી શકે. એટલે યુરોપના અમેરિકા જ્યાં સુધી બની શકે ત્યાં સુધી દૂર રાખશે. પણ પુટિન પાસે ન્યુક્લિયર પાવર છે, એ ન્યુક્લિયર પાવર અમેરિકા પાસે પણ છે, બીજા કન્ટ્રીઓ એના ન્યુક્લિયર પાવરમાં ફ્રાન્સ પણ છે અને બ્રિટન પણ છે. એટલે એ પાવર કોઈ વાપરવાનું નથી, પણ ગ્રાઉન્ડ ફોર્સ પર યુક્રેનની બહાર 1 ઇંચ પર પુટિન પગલું નહીં મૂકે. પોલેન્ડ, સ્લોવેનિયા, કોઈ પણ કન્ટ્રીમાં જવું, મોલ્ડોવા, ઇવન ઇસ્ટોનિયા, લિટોનિયા, ઇવન એ ક્લિનિગ્રાડ અને એમાં પણ પુટિનની નજર છે કે ત્યાં બી 30% રશિયન છે. પણ એ દરેક કન્ટ્રીએ ઓલરેડી નાટોનો આર્ટિકલ 5 ઇન્વોક 4 કર્યો છે અને 5 મારા ખ્યાલથી બહુ જલ્દી થશે. એટલે આમાં મેક્સિમમ કદાચ ત્યાંના પ્રેસિડેન્ટને બદલવાનો ટ્રાય કરશે, એ થઈ પણ શકે, પણ લોંગ ટર્મમાં આના કોઈ બહુ ફાયદા છે નહીં. પુટિનને અને G8 માંથી ક્રિમિયા પછી બહાર કાઢી મૂક્યા હતા, G7 થઈ ગયું. એટલે બાકી બી ઇન્ટરનેશનલ બીજી બધી જે મોટી ફાઇનાન્શિયલ મિટિંગ્સ છે કે એ બધામાં પણ એક પરિહા તરીકે રહેવું પડે, એ પણ કંઈ બહુ સારી વસ્તુ નથી. એટલે મારું એવું માનવું છે કે પુટિન પણ એમનો જો થોડો લિમિટેડ પર્પઝ સર્વ થાય અને થોડું ઘણું રશિયાને એમ એ લોકો કહે કે ભાઈ તમે બી એક અમેરિકાની જેમ યુ આર ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ કન્ટ્રી, એ જ ફાયદો થશે. બાકી આમાં ઓવરઓલ બહુ મોટો ફાયદો થાય એવું મને લાગતું જ નથી. પરિસ્થિતિ લાંબી ચાલશે, 2 થી 3 વર્ષ ચાલે, 5 વર્ષ ચાલે, પણ લાંબો સમય સુધી ચાલે એ રશિયાના હિતમાં નથી. એટલે હવે પુટિન આગલું સ્ટેપ શું લેશે એ કોઈને ખબર નથી. કારણ કે પુટિન જે છે એ એક સારા KGBમાંથી તૈયાર થયેલા છે, પણ KGBમાં એમના માર્ક બહુ સારા નહોતા જ્યારે ઈસ્ટ જર્મનીમાં હતા. પણ ઇઝ વન ઓફ ધ ફાઇનેસ્ટ સ્ટ્રેટેજિશિયન. પીટર ધ ગ્રેટને ફુલ્લી ફોલો કરે છે, એમની બાયોગ્રાફીમાં પણ એમણે લખ્યું છે. અને પીટર ધ ગ્રેટ એક એવા વ્યક્તિ હતા જેણે આખું રશિયા બનાવ્યું. તો એમનો એક જે કહેવાય કે આઈડોલ છે એ પીટર ધ ગ્રેટ છે. પણ દુનિયામાં નેપોલિયન કે હિટલર, તમે એકવાર આક્રમણ કરો તો બધા દેશો ભેગા થઈ જાય, પછી પરિસ્થિતિ બહુ મુશ્કેલ થઈ જતી હોય છે. અને યુરોપિયન યુનિયન
એકજૂટ થઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને હવે યુક્રેનથી આગળ એમને જવામાં કોઈ ફાયદો નથી. યુક્રેન મળવાથી બી બહુ ફાયદો મોટો થવાનો નથી, કારણ કે અફઘાનિસ્તાનમાં અમેરિકા, રશિયા બંને જણાએ ધૂળ ચાટી છે. અને યુક્રેનના લોકો એવું માને છે કે યુક્રેન અને રશિયા એક છે, એવું નથી. યુક્રેનની હિસ્ટ્રી 9મી સેન્ચુરી શરૂ થાય છે, બહુ મોટા એમ્પાયર હતા, એ પછી રશિયાની હિસ્ટ્રી શરૂ થાય છે. એટલે ક્રુશ્ચેવ જે હતા, ક્રિમિયા કેમ ગયું, જ્યારે ક્રુશ્ચેવ રશિયામાં બન્યા ત્યારે એમણે ક્રિમિયા યુક્રેનમાં મૂક્યું, જેનો બી પુટિનને બહુ દુઃખ છે. પણ ક્રુશ્ચેવ હતા એ ક્રિમિયા હતા, એના યુક્રેનના હતા. એટલે મારું એવું માનવું છે કે આ પરિસ્થિતિ વણસેલી તો રહેશે 6 મહિના સુધી. આગળ આપણે ડિબેટ કરીશું, ત્યાં સુધીમાં કદાચ 1-2 શહેરોમાં ખૂબ જ અંધાધૂંધ બધો બોમ્બાર્ડમેન્ટ થઈ શક્યો હશે, બાકી બધી પરિસ્થિતિ થશે. અને સૌથી અગત્યની વસ્તુ છે, હવે ભારતના જે 20,000 સ્ટુડન્ટ છે એ પાછા આવી જાય તો એક આપણે એની બી આશા રાખીએ કે બહુ જલ્દી એ લોકો સહી સલામત પાછા આવી જાય. બાકી ડિપ્લોમસી સિવાય બીજો કોઈ અત્યારે રસ્તો છે નહીં. કોલ્ડ વોર એટલે એ વોર નથી, રશિયાને આઇસોલેટ કરશે અને બાકીના કન્ટ્રી ઇકોનોમિકલી એક થશે, એને કોલ્ડ વોર છે. અને એ કોલ્ડ વોર એમાં નુકસાન આપણને પણ ઘણું સારું એવું થઈ શકે એવું છે. એટલે એ પરિસ્થિતિ ના આવે. હોપ ફોર ધ બેસ્ટ, પ્રિપેર ફોર ધ વર્સ્ટ. દુનિયા આ જ વાત કરી રહી છે કે બસ આ તંગદિલી, મતલબ કે આવનાર સમયમાં કેમ કે જી ક્વિક સર, ક્વિક રિસ્પોન્સ. Yes, sir. Yeah, there is going to be no Cold War in Putin and Xi Jinping's time or in his world. Now there is going to be active war everywhere. Mark my words. Gone are the days of Cold War, where the guns will not fire and tanks will not roll. It's a new world these two leaders are bringing about. And better world be prepared about it, and better India be prepared about it. Make no mistake. ઓકે, મતલબ આ તો ખૂબસૂરતી છે, કેમ કે જે મતલબ પન્નાઓ અનફોલ્ડ થશે આવનાર સમયમાં. આપણે આ હેપનિંગ મુદ્દો છે, ડેવલપિંગ સ્ટોરી છે, આગળ પણ ઘણી બધી ચર્ચાઓ કરીશું. અને ઉત્પલ વોરાથી માંડીને કેતન શુક્લા પણ આપણી સાથે જોડાશે. પણ અત્યારની સ્થિતિમાં શું વાત યુક્રેન સુધી અટકે છે, અથવા તો આ સ્થિતિ, તંગ સ્થિતિની અસરો વિશ્વભર પર અથવા ભારત પર કેટલી પડે છે, ઇકોનોમીથી લઈને ફોરેન ડિપ્લોમેસીથી લઈને, તે સૌથી મોટો સવાલ છે. અને આ સવાલ જ્યાં સુધી અનિશ્ચિતતા વાળો માહોલ છે ત્યાં સુધી બનેલો રહેશે. આભાર બંને મહાનુભાવો GSTV સાથે ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.